એસ્ટ્રાઝેનેકા વેક્સિન કેવી રીતે કામ કરે? આ વેક્સિન શરીરનું વાયરસનું કાચું વર્ઝનને વાપરે. આ વાયરસનું વર્ઝનને બદલી કરેલું એટલે એનાથી આપણા બદનમાં ઉગીને ફેલાઈ નહીં શકાય. સાયન્ટિસ્ટને નવું જેનેટિક કોડને બનાવીને એને કાચું વાયરસના અંદરમાં મૂકેલું છે. આ કાચું વાયરસથી ઇન્સાનના સેલના અંદરમાં ભળી શકાય, પણ એનાથી સેલના અંદરમાં નોર્મલ વાયરસના જીવો ઉગાઈને જીવાઈ નહીં શકાય. વાયરસ આપણા સેલમાં એનું નવું જેનેટિક કોડને મૂકે. આ જેનેટિક કોડથી આપણા બદનનું કુદરતી ડીએનએ અને આપણું કુદરતી જેનેટિક કોડને કંઈ બી નુકસાન નહીં પહોંચી શકાય. સેલના અંદરમાં આ નવું જેનેટિક કોડને વાપરીને આપણા સેલ કઈને બનાવે જેનું નામ એમઆરએનએ હોય. આ એમઆરએનએ ને વાપરીને આપણું સેલ પ્રોટીન બનાવે. આ પ્રોટીન જે આપણું બોડી બનાવે તે કોરોના વાયરસના જેવું દેખાય, પણ એનાથી આપણને કંઈ બી નુકસાન નહીં પહોંચી શકાય. આ પ્રોટીન સેલને બળે ભરાઈ જાય. આપણું ઇમ્યુન સિસ્ટમ આપણા લોહીમાં આ કોરોના વાયરસનું શેપનું પ્રોટીનને જોઈ ને એને સાચું કોરોના વાયરસ માની જાય ને એન્ટીબોડીને બનાવાય, જેને એને વાપરીને આપણું ઇમ્યુન સિસ્ટમથી કોરોના વાયરસને મારીને પકડી શકાય. આનો મતલબ કે અગર તમારા બદનમાં સાચું કોરોના વાયરસ પહોંચી જાય તો અમારા ઇમ્યુન સિસ્ટમ પર વેક્સિનના લીધે પહેલેથી એન્ટીબોડી તૈયાર હોય. આ વેક્સિનમાં બેબી કે ઇન્સાન કે જાનવરનું કઈ બી વસ્તુ નહીં મળે. આ વેક્સિનમાં લક્ષણ વસ્તુ બી નહીં મળે જેનાથી આપણા બદનમાં નુકસાન પહોંચી શકાય. આ વેક્સિનમાં ઇલેક્ટ્રિક ટ્રીપ બી નહીં મળે. થેન્ક યુ આ વિડીયો જોવાનું. અમારા ઈચ્છા એમ છે કે તમને આના લીધે તમારા વેક્સિનના બારામાં વધારે સમજ પડે.